Let's got it. Okay. મારી સ્ક્રીન શેર કરું છું. લેટ મી શેર ધ સ્ક્રીન. દેખાય છે પ્રભુજી શ્લોક? એક મિનિટ, મારે મોટા અક્ષર વાળો શ્લોક શેર કરવો છે જેથી બધાને અનુકૂળતા રહે. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે. હવે દેખાવો જોઈએ. Let me try now. આ તો 8મો શ્લોક છે. Let me open the 7th one. 0.7. હા, I don't know. પ્રભુ દેખાય ને અમરીશ પ્રભુ? એટલે જસ્ટ મને કન્ફર્મ કરો. ઓકે. દેખાય છે દેખાય છે ને? વાસુદેવ ભગવતી ભક્તિ યોગ. આ તો આવી ગયો લાગે. હા, એ જ કરવાનો છે. હજી અડધો ચર્ચા બાકી છે. વાસુદેવે ભગવતી વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત યત્યાશુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હૈતુકમ વાસુદેવે ભગવતી યોગ પ્રયોજિત જનયત્યાશુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હૈતુકમ વાસુદેવે ભગવતી યોગ પ્રયોજિત યત્યાશુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હૈતુકમ લલિત કુમાર પ્રભુ તમે કરાવશો? હરે કૃષ્ણ પ્રભુજી. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત યત્યાસુ વૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હેતુકમ યસ પરેશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત जनयत्यासु वैराग्यम ज्ञानम च यद हेतुकम सदर प्रभु जी वासुदेवे भगवती भक्ति योग प्रयोजित जनयत्यासु वैराग्यम ज्ञानं च यद हेतुकम वासुदेवे भगवती
जनयत्यासु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यद हेतुकम् यदहैतुकम् मधुसूदन प्रभु गासो श्लोक कृष्ण प्रभु जी। हरे कृष्ण। वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योग प्रयोजितः भक्ति प्रयोजितः जनयत्याशु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहेतुकम् ज्ञानं च यदहेतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः योगः प्रयोजितः जनयत्यासु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यद हेतुकम् ज्ञानं च यदहैतुकम् प्लीज तुम्हारा बैकग्राउंड નો અવાજ જોઈએ भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः भक्ति योगः प्रयोजितः जनयत्यासु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहेतुकम् ज्ञानं च यदहैतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः भक्ति योगः प्रयोजितः जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहैतुकम् ज्ञानं च यदहेतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः योगः प्रयोजितः जनयत्यासु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहैतुकम् ज्ञानं च यदहेतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः भक्ति योगः प्रयोजितः जनयत्याशु वैराग्यम् वैराग्यम् ज्ञानं च यदहैतुकम् ज्ञानं तं हेतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः भक्ति योगः प्रयोजितः जनयत्याशु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहैतुकम् ज्ञानं च यदहेतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती भक्ति योगः प्रयोजितः भक्ति योगः प्रयोजितः नयत्याशु वैराग्यम् जनयत्यासु वैराग्यम् ज्ञानं च यदहैतुकम् ज्ञानं च यदहैतुकम् वासुदेवे भगवती वासुदेवे भगवती મને દેખાતું નતું પ્રભુ આ એક મિનિટ આઈ થોટ કે ઇટ્સ ઓવર એટલે મેં Green answer. ચાલો વાસુદેવે ભગવતી
વાસુદેવે ભગવતી ભક્તિ યોગ પ્રયોજિત ભક્તિ યોગ પ્રયોજિત જનયતા સુવૈરાગ્યમ સુવૈરાગ્યમ જ્ઞાનમ ચ યદ હેતુકમ જ્ઞાનમ ચ યદ હેતુકમ. તો આપણે ગઈકાલે આની ચર્ચા કરી હતી અને આ શબ્દો જે છે વારે વારે આપણા કાનમાંથી આપણા હૃદયમાં જવા જોઈએ, જેથી કૃષ્ણજી જે છે એ આપણા કાનમાંથી આપણા હૃદયમાં પ્રવેશ કરે. આપણે ગઈકાલે પણ ચર્ચા થઈ હતી અને આગળ પણ અનેક વાર ચર્ચા થઈ છે કે શ્રવણમ એનું બહુ જ મહત્વ છે. અને એટલા માટે જુઓ અહીંયા આગળ લગભગ 1 ડઝન લોકોએ આ શ્લોકનો પાઠ કર્યો. તો એટલી વાર આપણે એને રિપીટ કર્યો અને આપણા કાનમાં ગયો અને એટલી વાર આપણે વાસુદેવ ભગવતી આ બધા શબ્દો જે છે ભગવાન આ જે વ્યાસદેવે રચેલા ભગવાનની જેને કહેવાય કે અલંકારિક ઉપમાઓ આપણા હૃદયમાં આપણા કાનમાં પ્રવેશ કરે અને આપણે ધીરે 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 આપણા હૃદયનો જે કલ્મશ હોય એને નાશ કરવા માટે સમર્થ બનીએ. ઇટ ઇઝ વેરી ઇફેક્ટિવ પ્રોસેસ અને ધ ઓનલી પ્રોસેસ એવું કહી શકાય. આના સિવાય બીજી કોઈ પ્રોસેસ જ નથી આપણી પાસે. માત્ર ને માત્ર શ્રવણમ. અને શ્રવણમ જેમ જેમ વધતું જાય ને એમ એમ આપણું જે આધ્યાત્મિક યાત્રા જે છે એ વધુ ને વધુ સુખદ, વધુ ને વધુ સરળ અને વધુ ને વધુ ગતિવાન બની શકે છે. એટલે કૃષ્ણના પ્રતિ, ભગવાનના પ્રતિ જે ભક્તિ યોગ છે એ ઉત્પન્ન કરે છે તુરંત જ, કોઈ પણ વિનય, કોઈ પણ જેને કહેવાય કે ગેપ વગર, તરત જ. આશુ એટલે તરત જ. અને ભક્તિના 2 પુત્ર છે એવું કહેવાય છે. ભક્તિના 2 પુત્ર છે, જ્ઞાન અને વૈરાગ્ય. રાઈટ? ઓટોમેટિકલી આવે. એટલે એના માટે સેપરેટ એન્ડ્યોવર ના કરવું પડે, અલગથી પ્રયત્ન કરવાની જરૂર જ નથી. માત્ર ભક્તિ કરવાથી જે ભગવાનને જાણવાનું જે ઉચ્ચમાં ઉચ્ચ જ્ઞાન, પરમ જ્ઞાન, આપણે આગળના શ્લોકમાં પણ વાત થઈ હતી કે યતો ભક્તિ અધોક્ષજે, જ્યારે અધોક્ષજ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં આપણે ભક્તિ કરીએ તો શું થાય? પરો ધર્મો, એટલે કે ઉચ્ચમાં ઉચ્ચ ધર્મ છે ભગવાન વિશેનું જ્ઞાન એમને સમજવા માટેની આપણા હૃદયમાં છે ને એક આખી પ્રોગ્રામિંગ થઈ જાય. એકચ્યુઅલી આ બહુ જ જેને કહેવાય ને ઇન્ટ્રિકેટ સાયન્સ છે. આ સાયન્સ એવું છે કે જે મેન્ટલ કોન્કોક્શન જે છે આપણા માનસિક વિતંડળાવાદથી એ સમજી શકાય એવું નથી. કોઈ એમ કે હું બધું વાંચી લઉં ને ગોખી નાખું ને મને આવડી જાય એવું નથી. આપણા હૃદયના તાર ઝંઝણવા જોઈએ. રાઈટ? જયારે આપણે એવું દાખલા તરીકે ભાગવતમની ચર્ચા કરતા હોઈએ અથવા તો આપણે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એવું આપણને જયારે આમ એમ લાગે કે મારે આ જ ફોકસ કરીને સાંભળવું છે. રાઈટ? એ જે છે એ વસ્તુ સામાન્ય વ્યક્તિ જે છે એને ખબર ના પડે. બહારની વ્યક્તિને એવું લાગે કે પ્રોસેસમાં શું છે, હું પણ કરી શકું છું, તમે પણ કરી શકો છો, અથવા પ્રભુપાદ પણ કરે છે. પણ હું કરું કે પ્રભુપાદ કરે એમાં કેટલો બધો ફેર હોય. રાઈટ? એવી રીતે ઇટ્સ અ મેચ્યોરિટી. હરે કૃષ્ણ. પ્લીઝ તમારું બેકગ્રાઉન્ડમાં જો અવાજ હોય તો તમે મ્યુટ રાખજો, સો દેટ વી ડોન્ટ નીડ ટુ મ્યુટ એવરીબડી. ઓકે. તો આપણે તુરંત જ આ જ્ઞાન ઉત્પન્ન થાય છે અને આ જ્ઞાનથી આપણામાં વૈરાગ્ય પણ આવે છે. એટલે વૈરાગી એટલે એવા વૈરાગી નહીં કે જે સારું કામ પણ છોડી દે. ભગવાને કીધું છે યજ્ઞ, દાન, તપ આ બધું જે છે એ તપસ્વીઓને અથવા મુનિઓને પણ લાભ કરે છે, એવું ભગવાને કીધું ને ભગવદ ગીતામાં. એટલે આપણે જે છે આ જપ યજ્ઞ કરતા જ રહીએ. રાઈટ? અને તપ એટલે કે દાખલા તરીકે એકાદશીનું તપ છે અથવા તો આપણે રોજે જે કંઈ પણ નિયમો રાખ્યા હોય એ નિયમો આપણે પાડીએ તો એ તપ. તો આ બધું જે છે આપણે કરતા રહીએ. દાન, કૃષ્ણ ભાવનામૃતમાં આપણે દાન કરી શકીએ, આપણા સમયનું, આપણી શક્તિનું, આપણા ધનનું, બધી જ રીતે આપણે કરી શકીએ. તો આ બધું જે છે કન્ટિન્યુ કરી શકીએ. અને વૈરાગ્ય જે છે આ જ જીવનમાં રહેતા જ્યાં રહીએ છીએ ત્યાં જ, કશું છોડીને નથી જવાનું. એવું વૈરાગ્ય ઉત્પન્ન થાય કે જેનાથી ભગવાન પ્રત્યે રાગ વધી જાય. રાઈટ? અથવા તો ભગવાન પ્રત્યે રાગ એટલો વધે કે વૈરાગ્ય જે છે, આપણે ગઈકાલે પણ વાત થઈ હતી, અમુક ટેવો છોડવી બહુ અઘરી લાગતી હોય ને, ઘણીના 6થા ભાગમાં ટેવ છૂટી જાય. આપણને આશ્ચર્ય થાય કે આ કેવી રીતે છૂટે. આપણે હરે કૃષ્ણ. પ્લીઝ મ્યુટ રાખજો. આપણે લેવલ 3 માંથી લેવલ 4 માં જઈએ અથવા તો લેવલ 2 માંથી લેવલ 3 માં જઈએ. અત્યારે જે આપણે ISKCON મંગલુના કોર્સિસ ચાલે છે તો એમાં હોય છે કે ભાઈ માંસાહાર ન કરવું. દેટ ઇઝ વેરી મિનિમમ રિક્વાયરમેન્ટ. અને ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય, પણ
જેમ જેમ આમ આગળ વધતા જાય સરળતાથી છોડી શકે. એમના આખા બાપ દાદાઓમાં જેમ કહો કે 7 પેઢીમાં કોઈએ ના છોડ્યું હોય પણ એ છોડી શકે. લેવલ 3 માંથી લેવલ 4 માં જાવ તો કે ભાઈ તમારે ચા, કોફી, ઓનિયન, ગાર્લિક ન લેવું જોઈએ. તો આમ અઘરું લાગે, ના ભાઈ આમથી તો કેમ રહેવાય, પણ સુસુખમ સરળતાથી તમે એને છોડી શકો. ક્યારે? કે જયારે કૃષ્ણની નામમાં, કૃષ્ણના ગુણમાં, કૃષ્ણના લીલામાં અને ભક્તોના સત્સંગમાં જયારે આપણને વધારે ને વધારે આનંદ આવતો જાય, એમ જે આ નીચી કોટીનો આનંદ છે એ આપણાથી છૂટતો જાય. બહુ સરસ ઉદાહરણ શ્રીલા પ્રભુપાદ એમના લેક્ચરમાં પણ આપે છે કે કાગડો જે છે એ ઉકાળાના ઢગલા પર બેસે છે અને હંસ જે છે એ શુદ્ધ પાણીમાં અથવા કમળ હોય ત્યાં આગળ એ પોતાનું સ્થાન ગ્રહણ કરે છે. એટલે ધીમે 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 આપણું ટ્રાન્ઝિશન થાય છે. આપણે જે છે કે જ્યાં આગળ બેસતા હતા, આપણે જે કાર્ય કરતા હતા એમાં આપણને પછી રુચિ નથી રહેતી. આપણને એમ થાય કે ચાલો હવે હું આ કાર્ય તો મારે નથી કરવું, મારે તો ખાસ જે કાર્યથી હું વધારે ભગવાનની નજીક જઈ શકું એ કાર્ય કરવું. ભક્તિ વિનોદ ઠાકુરનું પણ ઉદાહરણ આપણે કીધું હતું કે દિવસમાં સમજો અત્યારે તમે 2 કલાક માટે ભગવાનની ચર્ચા કરવામાં કે એના માટે સાધના કરવામાં કે સેવા કરવામાં કે સત્સંગ કરવામાં ઉપયોગ કરતા હશો. ધીરે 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 2 ના 3 કલાક થાય, 3 ના 4 કલાક થાય, 5 કલાક થાય. અને એટલીસ્ટ ઓલ ગૃહસ્થા શુડ ડુ મિનિમમ હાઉ મચ અમરીશ પ્રભુ? 8 + 8 + 8 કલાક, રાઈટ? અને 8 કલાકથી વધારે જો આપણે અર્થોપાર્જન કે સામાજિક વ્યવસ્થા માટે કે બીજા કોઈ પણ કાર્ય માટે કાઢીએ તો એને શું કીધું છે? અતિશ્રમ કીધેલો છે. એને અતિશ્રમ કીધેલો છે. ભગવાને ડિસાઈડ કરેલી જે અવધિ છે એના કરતા વધારે આપણે એમાં ઇન્વેસ્ટ કરી રહ્યા છીએ. એટલે ધીસ વી હેવ ટુ ઇન્ટ્રોસ્પેક્ટ. આપણે આપણી જાતનું સ્વપરીક્ષણ કરવાનું છે કે મારો સમય ક્યાં જાય છે. આ બહુ જ મોટો પોઈન્ટ છે. પ્લીઝ ડુ અન્ડરસ્ટેન્ડ, રાઈટ? તો આ જે શ્લોકમાં જે કહે છે ને કે આ શું તુરંત જ થશે, ક્યારે થશે? કે જયારે આપણે રોજ સ્વનિરીક્ષણ કરશું. શું સ્વનિરીક્ષણ કરશું? મારો સમય ક્યાં જાય છે. ખરેખર હું એવો શ્રમ કરું છું કે જે શ્રમની ભગવાન મારી પાસે અપેક્ષા નથી રાખતા? શું મારા જીવનમાં રોજના 8 કલાકથી વધારે એના માટે જાય છે? શું મારા જીવનમાં 8 કલાકથી ઓછા કૃષ્ણ ભાવનામૃત માટે જાય છે? જો એ હું સ્વનિરીક્ષણ કરું અને એમાં હું કંઈક વધારો કરું, કારણ કે ક્વોન્ટિટી ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. કોઈ કહે કે હું તો છે ને ખાલી 5 જ મિનિટ આપું, પણ એટલું ધ્યાનથી કરવાનો પ્રયત્ન કરું ને તો મતલબ કે ભલે સ્પીડ ઓછી હોય ને સમય ઓછો હોય પણ બહુ ધ્યાનથી કરું. ભાઈ ક્વોલિટીની તો આપણને ખબર જ નથી. વી ડોન્ટ નો વોટ ઇઝ ક્વોલિટી. ક્વોલિટી તો એવું છે કે દેવ પ્રભુપાદ કહે છે કે શુદ્ધ નામ માત્ર એક જ વાર ઉચ્ચારો તો ધેન વી આર આઉટ ઓફ ધીસ બર્થ, ડેથ, ઓલ્ડ એજ એન્ડ ડિસીઝ, રાઈટ? જન્મ, મૃત્યુ, જરા વ્યાધિમાંથી ઇમિડિયેટલી. એટલે વી ડોન્ટ નો અબાઉટ ક્વોલિટી. સો વી મસ્ટ ફોકસ ઓન, વી મસ્ટ વર્ક ઓન ક્વોન્ટિટી. ટાઈમ, કેટલો ટાઈમ હું મારા જીવનનો આપું છું. હવે અત્યારે મારા જીવનના સમજો કે 40-50 વર્ષ જે બી પસાર થઈ ગયા, હવે શું છે? નાઉ માય વન લેગ ઇઝ ઇન વેર? કબરમાં છે, બરાબર ને? નાઉ આઈ હેવ ટુ બી વેરી ક્લિયર કે મારા 24 કલાક જે છે, મારા 24 કલાકમાંથી ઓછામાં ઓછા 8 કલાક જે છે હું કંઈ ને કંઈ સાધના કરીશ, કંઈ ને કંઈ સેવા કરીશ, કંઈ ને કંઈ સત્સંગ કરીશ. ઇફ વી કેન ડુ ધીસ ધેન એન્ડ ધેન આપણો મનુષ્ય જન્મ સાર્થક ગણાય. અને બહુ જ સરળ બનાવી દીધું છે. ભક્તિ યોગમાં જે વસ્તુઓ છે બહુ જ સરળ છે, સિમ્પલ બનાવી દીધું છે. પ્રભુપાદ જેવા આચાર્ય આપણી પાસે આવ્યા અને કહી દીધું છે કે ભાઈ આટલું કરો, બસ 4 નિયમોનું પાલન કરો, 16 માળા કરો. કેમ ના થાય? ઇટ ઇઝ 1.5 to 2 hour ટાઈમ. શું જીવનમાં એટલો સમય આપણે આપણા જાત માટે ના આપી શકીએ કે ફરીથી આવું છે, ફરીથી A for apple, B for ball કરવું છે, C for cat કરવું છે, D for dog કરવું છે, રાઈટ? ફરીથી એનું એજ, ફરીથી કમાવાની જેને કહેવાય કે જબરજસ્ત સંઘર્ષ, ફરીથી એની એ સમાજમાં જેને કહેવાય કે દરેક જગ્યાએ ઉભા રહેવાનો સંઘર્ષ, ફરીથી જેને કહેવાય કે શરીર સાચવવાનો સંઘર્ષ, ફરીથી કોરોનાના બદલે બીજું કંઈક આવી જાય એની સામે બચવાનો સંઘર્ષ. વાય નોટ ટુ હેવ ધેટ એટર્નલ લાઈફ વિથ કૃષ્ણ? શું કામ એમની સાથે જેને કહેવાય કે અત્યંત શાશ્વત સ્વરૂપ લઈને એમની સેવા ન કરવી? એ આનંદ કેમ પ્રાપ્ત ન કરવો? અને એ તો અહીંયા જ થાય છે. જેવું આપણે ચાલુ થાય છે અહીંયા આગળ એમ યયાત્મા સુપ્રસિદ્ધતિ, અહીંયા જ આનંદ જેને કહેવાય ને કે અંદર બુડબુડ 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 એવી રીતે આનંદ મળવાનો ચાલુ થઈ જાય છે. એટલે એવું નથી કે મૃત્યુ પછી મને કંઈક મળશે. ઇમિડિયેટલી ઇન્ટરેસ્ટ તો વ્યાજ તો ચાલુ થઈ જાય છે, રાઈટ? મૂડી તો છે જ આપણી એમની એમ. સો વી મસ્ટ ઇન્ટ્રોસ્પેક્ટ. પ્લીઝ જુઓ તમારા લાઈફમાં. આપણે સાધના ચાર્ટ બનાવીએ છીએ લેવલ 2, લેવલ 3, લેવલ 4 બધામાં. એનું શું કામ છે? એટલા માટે કે પેલા જે
રિવ્યુ કરવાના હોય, એનાલિસિસ કરવાના હોય, એને ખબર પડે કે આને આગળ લઈ જવા કે નહીં. એ તો બહુ જ સેકન્ડરી રીઝન છે. ફર્સ્ટ રીઝન શું છે? મને આમ ઝંઝોળું મારી જાતને કે ઓ માય ગોડ, આજના દિવસમાં મેં આ નથી કર્યું, આ નથી કર્યું, આ નથી કર્યું. ધેટ મીન્સ મારો ટાઈમ ક્યાં જતો રહ્યો? મારો ટાઈમ કદાચ છાપું વાંચવામાં જતો રહ્યો, મારો ટાઈમ વોટ્સએપ જોવામાં જતો રહ્યો, મારો ટાઈમ ટીવીના ન્યૂઝ જોવામાં જતો રહ્યો કે ચેનલ સિરિયલ જોવામાં જતો રહ્યો. એ ઇન્ટ્રોસ્પેક્શન થાય, રોજ જે ભરીએ રોજ જે ઇન્ટ્રોસ્પેક્શન થાય, રાઈટ? એના માટે છે. આપણને એક જેને કહેવાય ને કે પકડીને હલાવી દે, કે સાંજે જેમ ભરતા હોઈએ અથવા સવારે 10 વાગે ભરતા હોઈએ તો ખબર પડે મારા કેટલા કલાક ક્યાં ગયા. તો એ બહુ જ મહત્વનું છે. અને આ ભક્તિ જો પ્રાપ્ત થશે તો જે જ્ઞાન પ્રાપ્ત થશે એ પણ કેવું થશે? અહેતુકી. આગલા શ્લોકમાં શું હતું? અહેતુકી અપ્રતિહતા. ભક્તિ એવી છે અહેતુકી ને અપ્રતિહતા. આ શ્લોકમાં શું કે છે? જ્ઞાન કેવું છે? જ્ઞાન પણ અહેતુકી છે. કારણ કે એ જ્ઞાન જે છે એ શેના માટેનું છે? કૃષ્ણ માટેનું છે. અને આ જ્ઞાનથી મનની પ્રસન્નતા આવે છે. આપણને લાગે આપણા બધાના ફાંફા શેના માટે છે અત્યારે? આપણે શેના માટે મહેનત કરી રહ્યા છીએ? કે આપણને આનંદ થાય. આપણે નોકરી કરીએ કે બિઝનેસ કરીએ કે કાંઈ પણ કરીએ તો એનો પાછળનો પર્પઝ શું? તો આનંદ થાય, મજા આવે. આપણે ગૃહસ્થી લઈને કેમ બેઠા છીએ? તો કે આપણને પ્રસન્નતા થાય. આપણને ભાવ જોઈએ છે. આપણને આપણા બાળકો પ્રત્યે ભાવ જોઈએ છે કે નહીં? ઘણા માતા પિતા બાળકોને કંઈ અન્યાય થાય તો એને માટે જેને કહેવાય કે હત્યા કરવા તૈયાર થઈ જાય. એટલો બધો એમને, કારણ કે એમને માધુર્ય ભાવ લેવાની ઈચ્છા હોય, રાઈટ? માધુર્ય ભાવ હોય તો જ આપણને બાળકોમાં પ્રેમ આવે, રાઈટ? તો વાત્સલ્ય ભાવ, સોરી વાત્સલ્ય ભાવ કહું છું, માધુર્ય ભાવ નહીં, વાત્સલ્ય ભાવ હોય તો જ એ પ્રેમ થાય, બરાબર? એવી જ રીતે આપણા મિત્રો પ્રત્યેનો ભાવ. તો આ બધું આપણે અહીંયા લેવાનો પ્રયત્ન કરીએ છીએ. એના માટે ખૂબ મહેનત કરીએ છીએ, રાઈટ? કેટલી બધી મહેનત કરીએ છીએ. મિત્રતા ટકાવવા માટે પણ સમય, શક્તિ અને સંસાધનો આપણે એમાં ઇન્વેસ્ટ કરીએ છીએ કે નથી કરતા? પણ આપણી જે શાશ્વત મિત્રતા છે, શાશ્વત આપણો જ્યાં દાસ્ય ભાવ છે, શાશ્વત જ્યાં આપણો વાત્સલ્ય ભાવ છે, એ મેળવવા માટે આપણે કરીએ તો એટલી બધી પ્રસન્નતા મળે છે. આપણે જોઈએ છે હરે કૃષ્ણનું કીર્તન કરતા હોય કેટલા બધા આનંદમાં હોય છે એ જે ભગવાનના ભક્તો હોય છે. શ્રીલા પ્રભુપાદ ઓલવેઝ, તમે જુઓ એમના મુખ ઉપરનું જે સ્માઇલ છે, સો કંકરિંગ સ્માઇલ. તો ભગવાનના રૂપ, ગુણ અને માધુર્યનો જે આ સ્વાદ છે એ બધા જ ખરાબ વિષયોથી આપણને દૂર કરે છે. આપણે એના માટે અલગથી પ્રયાસ જ નથી કરવો પડતો. લોકોને બહુ તકલીફ પડે છે, રાઈટ? લોકો જીવનમાં શું નથી છોડી શકતા, તમને ખબર છે. મારાથી આ તો ના થાય, પણ ભગવાનનો ભક્તો આરામ છે. આપણને અહીંયા આગળ સમજો કે બેડ સિવાય સુવાની આદત ના હોય. આઈ હેવ સીન નામન નિષ્ઠા પ્રભુ, જસ્ટ આઈ રિસેન્ટલી, એમના રૂમમાં બેડ જ નથી. આઈ સો જસ્ટ એક સાદડી પાથરીને જસ્ટ એક હાથ ઓશીકું પણ ના હોય, એક હાથ આમ મૂકીને સુઈ જાય. ઈ દેન શ્રીધર પ્રભુ, આઈ મીન સો સિમ્પલેસ્ટ ઓફ ધ લાઈફ, રાઈટ? તો એ બધું બહુ જ ઇઝીલી શક્ય બને જેમ જેમ આપણે ભક્તિ યોગમાં આગળ વધીએ. અને જે એના ભાવ છે ભગવાનની પ્રત્યે, દાસ્ય ભાવ, સાખ્ય ભાવ, આ બધા ભાવ છે બહુ જ મહત્વના છે. એકચ્યુઅલી શરૂઆત જે છે એ દાસ્ય ભાવથી હોવી જોઈએ. આપણે બધાએ ડાયરેક્ટલી કે આપણે એમ સમજીએ કે ભગવાનના માધુર્ય ભાવમાં ગોપીઓને એમાં પ્રવેશવાનો પ્રયત્ન કરીએ તો એ બહુ જ ઇમેચ્યોર ગણાય, રાઈટ? કે આપણે સમજો કે હું 10th સ્ટાન્ડર્ડમાં છું અને હું હાયર મેથેમેટિક્સ જે MSc-માં આવતું હોય એ મેથેમેટિક્સ સોલ્વ કરવાનો પ્રયત્ન કરું, અથવા તો હું એવો દોડ કરું કે હું એમાં અગર હું એ મેથેમેટિક્સ કરી શકું, તો એ યોગ્ય ના કહેવાય, બરાબર? આપણે ધીરે ધીરે આ બધા ભાવ આવતા જાય. જેમ જેમ આપણે કરતા જઈએ, શરૂઆત દાસ્ય ભાવથી કરવાની, અને એનાથી આપણને ખૂબ જ આનંદ પણ મળે. કેટલો બધો આનંદ છે. હનુમાનજી દાસ્ય ભાવ છોડવા તૈયાર નથી, રાઈટ? રામજીને કહે છે ના, વૈકુંઠ નહીં, હું તો અયોધ્યામાં ને તમારો દાસ જ, અને તમે રામ જ અને હું હનુમાન જ. અનંત કાળ તક હું તમારું સેવા કર્યા કરું. એટલે આપણે એવો પ્રેમ, એવો આનંદ, એવી જેને કહેવાય ને જુગુપ્સા આપણે આપણી અંદર જાળવવાની છે, ઉત્પન્ન કરવાની છે. જેમ જેમ કરશું ને, શરૂઆતમાં મંગલા આરતીમાં ઉઠવું હોય બહુ અઘરું પડે, જબરદસ્ત ડિફિકલ્ટ, રાઈટ? અને કોઈને કીધું હોય અથવા એલાર્મ મૂક્યો હોય તો એમ લાગે ઝેર જેવું, બરાબર? પણ પછી તમે જેમ જેમ એટેન્ડ કરતા જાઓ અનુભવ છે. આપણા મને તો 50% એવા લાગે છે જે રેગ્યુલર મંગલા આરતીમાં જોવા મળે છે, રાઈટ? ઓનલાઈન પણ કરતા હોય છે, મોટા ભાગના ઘરે પણ કરતા હશે, રાઈટ? અને તમે દાખલા તરીકે કોરોના હતો ને, તમને કંઈક એવી સિચ્યુએશન હોય કે તમે ના કરી શક્યા હો, એ દિવસે કેવું લાગે? જીવન વ્યર્થ છે એવું લાગે. દાખલા તરીકે કોઈ દારૂનો કે ચાનો વ્યસની હોય અને દારૂ કે ચા ન મળે તો કેવું લાગે? આમ નાડીઓ તૂટતી હોય એવું લાગે ને? એના કરતા પણ વધારે લાગે, અરે આજે મંગલા આરતી ના કરી, કેવું આમ
જેને એમ કહેવાય કે મોટામાં મોટો લોસ થઈ ગયો ને એવું લાગે, અરે જીવનનો એક બીજો દિવસ ગયો, આવી રીતે મંગલા આરતી ન કરી, રાઈટ? તો એ જે વસ્તુ જે છે, એ જે ભાવ છે, એ જે પ્રેમ છે, એ જે રસ છે, એ આપણે ડેવલપ કરી શકીએ જો કરે જવાનું. સાંભળવા બેસીએ શરૂઆતમાં બહુ તકલીફ પડે, આ શું યાર, મારે આ બધા નવા નવા શ્લોક આવે છે, નવું નવું જ્ઞાન આવે છે, કંઈક અંદર આપણને જતું નથી, અથવા તો જે જાય છે એ અંદર રહેતું નથી, જાય છે તો ખરા પણ રહેતું નથી, આવું બધું થાય. પણ ઇફ વી સસ્ટેન, ધ્યાન પછી એક દિવસ પણ પડે ને તો એવું થાય, અરે આજે સવાર કેવી છે, આજની સવાર યોગ્ય નથી, આજે સંભળાયું નહીં મારાથી, આજે ભાગવતમનું શ્રવણ નથી થયું, આજે ભાગવતમની ચર્ચા નથી થઈ, રાઈટ? આજે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આજે મેં પૂરતી સંખ્યામાં સાંભળ્યા નહીં ભગવાનના મંત્ર, ભગવાનનો મહામંત્ર, રાઈટ? એવું આપણને થાય. અને કારણ કે એમાં આનંદ છે ને, એમાં જે ટેસ્ટ છે, હાયર ટેસ્ટ છે. આપણે લોઅર ટેસ્ટને છોડી હાયર ટેસ્ટ પકડીએ તો લોઅર ટેસ્ટ ઓટોમેટિક છૂટી જાય. બાળકને નાની સાયકલ આવડતી હોય, પેલી કે 4 પૈડા વાળી હોય, બરાબર, પછી એ ધીમે ધીમે 2 પૈડા વાળી ચલાવતો થાય તો પછી એને પેલી 4 પૈડા વાળીમાં મજા ના આવે, કે ના ભલે આ ના જોઈએ મારે, રાઈટ? એવી રીતે ભક્તિ યોગના અભ્યાસમાં આ રીતે જ્ઞાન અને વૈરાગ્ય છે એ પ્રયત્ન કર્યા વગર જ આવે છે. એના માટે કોઈ સેપરેટ એન્ડેવરની જરૂર નથી, નોટ રિક્વાયર્ડ એટ ઓલ. ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમ શ્રવણમ કરીએ, વાંચીએ, એ બધું કરીએ તો એની પાછળનો પર્પસ એવો નહીં કે મારે જ્ઞાની બનવું છે. એની પાછળનો પર્પસ શું હોવો જોઈએ કે મારે ભગવાનની ભક્તિમાં આગળ વધવું છે, એટલા માટે હું વાંચું છું. પ્રભુપાદ જેવા શુદ્ધ ભક્તની જ શું કામ વાંચવાની? કારણ કે બીજા કોઈની ભગવદ્ ગીતા, બીજા કોઈનું ભાગવતમ વાંચીએ તો 100% સ્વાભાવિક છે કે આપણને જ્ઞાન માર્ગ, એમ જેને કહેવાય ને કે ડ્રાય રસ્તો હોય ને એના તરફ લઈ જાય આપણને. એકચ્યુઅલી એવરીથિંગ ઇઝ ફોર ભક્તિ, કે અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ, કર્મયોગ, એ બધાનું પરિપક્વ ફળ છે ભક્તિ જ છે, રાઈટ? તો એટલા માટે એવા શુદ્ધ ભક્તની ભગવદ્ ગીતા અને ભાગવતમનું જ્યારે આપણે શ્રવણમ, ચર્ચા અને વાંચન કરીએ ત્યારે જ્ઞાન અને વૈરાગ્ય એ ઓટોમેટિક થાય છે. અલગથી આપણે એના માટે મહેનત કરવી પડતી નથી. આપણે એક ઉદાહરણ પણ ગઈકાલે જોયું હતું કે કેવું કે આપણે ખાઈએ તો કેવું થાય કે તુષ્ટિ, પુષ્ટિ અને સંતોષ ત્રણેય એક સાથે થાય. એવી રીતે જેમ જેમ આપણે ભગવાનનું નામ લઈએ, જેમ જેમ આપણે ભગવાનના ભક્તિમય સેવામાં આગળ વધીએ, એમ આપણને સંતોષ થતો જાય, આપણને શક્તિ મળતી હોય એવું લાગે. કઈ શક્તિ? આધ્યાત્મિક શક્તિ. અને આપણને વધારે ને વધારે ભક્તિ કરવાની ઈચ્છા થાય. જો એમ થાય કે ના હજી પણ વધારે કરવું છે તો સમજવું કે ભગવાનની કૃપા છે, ભક્તોના આશીર્વાદ છે. અને જો એમ થાય કે આજે બહુ થયું, હા 16 પતી ગઈ, છૂટ્યા મારાથી, રાઈટ? જો એવું થાય તો સમજવું કે કૃપા મેળવવાની હજી જરૂર છે વધારે. અને એમ થાય કે ના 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 હજી પતી ગઈ, ઓહો હજી પણ વધારે કરવી છે, તો એ વસ્તુ જે છે એ આપણને આગળ લઈ જાય છે. અને ઘણા બધા ભક્તોનો અનુભવ છે, એવું નથી કે જસ્ટ કહેવા માટે કહી રહ્યો છું, અનેક લોકોનો આ અનુભવ છે. અને આપણું જે ભક્તિ યોગ છે એનો લક્ષ્ય જે છે મુક્તિ નથી. મોટા ભાગના લોકો શું કે મોક્ષ થઈ જાય તો સારું, અને એવું માને કે ભાઈ આપણા બધા જ પ્રયાસોનો ફાઇનલ જે કલ્મિનેશન છે મોક્ષમાં થાય છે. પણ ભક્તિ યોગમાં એવું નથી. ભુક્તિ અને મુક્તિ બંનેને ભગવાનના ભક્તો શું કરે છે? ઠુકરાવે છે. કે ભોગ અને મોક્ષ, ચૈતન્ય મહાપ્રભુ ચૈતન્ય ચરિતામૃતમાં પણ બહુ સરસ કહે છે કે બંને જે છે એ ડાકણ છે. ઇનફેક્ટ રૂપ ગોસ્વામી મહારાજ કહે છે પિસાચી, કહે છે પિસાચી. કેમ? તો કે એના કારણે હું ભગવાનથી દૂર થઈ જાઉં. અને જે કોઈ પણ સમજો કે મોક્ષ પામે, અથવા તો એમ કે હું બ્રહ્મજ્યોતિમાં ભળી જાઉં, હું ભગવાન બની જાઉં, તો પછી એના સાધનને પણ છોડી દે છે. એટલે જેનાથી એને મોક્ષ મળ્યો હોય એ પણ એ છોડી દે છે. ત્યારે ભક્ત જે હોય છે એ ગમે તેટલી પરિપક્વ અવસ્થામાં પણ એની ભક્તિ, એની સેવા ચાલુ રાખે છે. એટલે આ એક બહુ જ મહત્વનો પોઈન્ટ છે સમજવાનો. જનરલી આપણે ક્યાંય પણ તમે જાઓ, વેદ તમને જાત જાતના કર્મકાંડ કરાવતા હોય અને બધું કરાવતા હોય તો એમને પહેલા તમને કે તમને આ જીવનમાં ઘણું બધું ધન મળે ને ઘણી બધી સમૃદ્ધિ મળે ને આ તેને બધા કે પછી એમ જાણે કે આ માણસ થોડોક વધારે જાણકાર છે તો કે તમને મોક્ષ મળે. હા, કે એટલે તમને એમ લાગે કે આ કંઈક બરાબર થોડુંક મારા નોલેજના લેવલમાં છે, મારા કેલિબરમાં છે. પણ એ પણ જે છે એ ત્યાજ્ય છે. અહીંયા આગળ એવું સમજાવવામાં આવે છે, નો, નોટ મોક્ષ, કન્ટિન્યુઅસલી, નાઉ ઓલ્સો અને ફોર એવર ઓલ્સો. અત્યારે પણ અને હંમેશા માટે શું કરવાનું છે? આપણે ભગવાનની ભક્તિમય સેવા કરી જવાની છે. આનંદ વધતો જશે, જબરજસ્ત ટેસ્ટ આવે, એટલો બધો ટેસ્ટ આવે કે આપણને એમ થાય કે હું આને કેવી રીતે ઝીલી શકું, રાઈટ? ચૈતન્ય મહાપ્રભુ જગન્નાથપુરીમાં દાખલ થાય છે મંદિરમાં, અને જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજીની જે દર્શન કરે છે ત્યાં ને ત્યાં જ જેને કહેવાય કે સમાધિસ્થ થઈ જાય છે, ફેન્ટેડ.
ત્યાં આગળ મૂર્છિત થઈ જાય છે. એટલું બધું એમને ખુદ ભગવાન છે પણ ભક્તના ભાવમાં આવ્યા છે, એમને એટલો બધો ભાવ છે. સો આ વસ્તુની બધાને ખબર ના પડે. કાશીમાં પ્રકાશાનંદ સરસ્વતી હતા અને ચૈતન્ય મહાપ્રભુ ત્યાં આગળ જે કીર્તન કરતા હતા અને એમને ચૈતન્ય મહાપ્રભુને કીર્તન કરતા જોઈ એમનું એટલું આકર્ષણ સામાન્ય જનમેદની જે પણ દેખાય ને, જે બજારમાં બીજા કોઈ કામે નીકળ્યા હોય અથવા દુકાનો વાળા હોય, ઠેલા વાળા હોય, બધા પોતપોતાનું કામ મૂકીને એમની પાછળ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે કીર્તન કરવા લાગી પડે. અને આખા હજારોના ટોળા, કાશીની ગલીઓ, કાશીના રસ્તાઓ બધા ઉભરાઈ જતા હતા. એટલે પ્રકાશાનંદ સરસ્વતી જે છે એ ચૈતન્ય મહાપ્રભુને કહે છે, આમ તો ચૈતન્ય મહાપ્રભુનું 7 ફીટ હાઈટ અને એટલું દૈદીપ્યમાન શરીર એ જયારે મળે છે ત્યારે આખી ઘટના તો બહુ રોચક છે, રોમાંચક છે. ચૈતન્ય ચરિતામૃતમાં આવે છે કે તું તો સંન્યાસી છો તો તારે વેદાંત સૂત્રનો પાઠ કરવો જોઈએ. આ બધા જેને કહેવાય લાગણી વેડા જે છે કે કીર્તન કરવું ને આમ બધી ભાગ ભંગીમાઓ કરવી, એ તો જેને કહેવાય ને જેને બુદ્ધિ ના હોય એ લોકોનું કામ છે. અને ચૈતન્ય મહાપ્રભુ એમને એવી સરસ રીતે સમજાવે છે. અને ખરેખર પ્રકાશાનંદ સરસ્વતી જે છે એ ઘણા બધા ચર્ચા વાર્તાલાપને અંતે કન્વિન્સ થઈ જાય છે. એમના 10,000 શિષ્યો સાથે એ ચૈતન્ય મહાપ્રભુના શરણમાં આવે છે. કારણ કે એ જે ટેસ્ટ છે ને પ્રકાશાનંદ સરસ્વતીને ખબર જ નથી હોતી કે આ શું ટેસ્ટ છે, રાઈટ? વોટ વી આર ટોકિંગ અબાઉટ. સિમ્પલી રીડિંગ ધ વેદાંત સૂત્ર કે ભાઈ વાંચીને આમાં આવું સમજવા જેવું છે. આપણે માનસિક વિતંડડા વાત કરીએ એના કરતા આમાં કેટલો હાઈ ટેસ્ટ જે છે એ ઇટ ઇઝ ડિફિકલ્ટ ટુ એક્સપ્લેન, રાઈટ? તો ભગવાનના મહિમાનું નિયંતર આપણે જયારે શ્રવણ કરીએ અને એમના કાર્યકલાપો વિશે સાંભળીએ, જન્મ કર્મ ચમે દિવ્યમ, રાઈટ? ત્યારે તુરંત જ આપણને આપણું જે શરીર છે ને એનું પરિવર્તન થતું હોય છે. આપણે આધ્યાત્મિક શરીર બનાવી રહ્યા છીએ ધીરે ધીરે, જેમ જેમ આ સાંભળીએ છીએ, વાંચીએ છીએ અને ખાસ કરીને આપણે શ્રવણમ કરીએ છીએ, હરે કૃષ્ણ મહામંત્રનું શ્રવણમ, ભાગવતમનું શ્રવણમ આપણે જેમ જેમ કરીએ છીએ એમ શું થાય છે, આપણું સ્પિરિચ્યુઅલ શરીર બનતું જાય છે, આધ્યાત્મિક બોડી, કે જેથી આપણે આધ્યાત્મિક જગતમાં રહેવા માટે આપણી જાતને તૈયાર કરી રહ્યા છીએ, રાઈટ? ક્યાંક બહુ મોટા પ્રવાસે જવાનું હોય તો સરસ તૈયારી કરીએ ને. સમજો કે હિલ સ્ટેશન પર જવાનું હોય તો કે ભાઈ ત્યાં આગળ માઇનસમાં ટેમ્પરેચર છે તો કપડાં બનાવો, કપડાં લો, વ્યવસ્થિત ગરમ કપડાં, શૂઝ વ્યવસ્થિત લેવાના, બધું જ આપણે તૈયારી કરીએ. એવી રીતે આધ્યાત્મિક જગતમાં જવા માટે આધ્યાત્મિક શરીર જોઈએ, એની તૈયારી થાય છે, રાઈટ? જેવી રીતે પ્રભુપાદ એક બહુ સરસ દાખલો આપે છે કે સૂર્ય ઉપર પણ જીવન છે, પણ એ જે આત્માઓ જે છે એમનું શરીર શેનાથી બનેલું છે? અગ્નિ તત્વથી બનેલું છે. આપણે અહીંયા પંચમહાભૂત વાળા છીએ એટલે થોડાક આમ સૂર્યની નજીક જવા જઈએ તો આપણને બહુ તકલીફ પડે. ઇવન અત્યારે જ આટલી ગરમી પડે છે 40-45 ડિગ્રી, તો આપણને એમ થાય કે હા સહન નથી થતું, તો સૂર્ય ઉપર જવાની વાત જ કેમ? પણ ઇટ ઇઝ પોસિબલ. પ્લીઝ બેકગ્રાઉન્ડમાં નોઇઝ હોય ને એ લોકો મ્યુટ રાખજો. તો પોસિબલ કે આપણે સૂર્યલોક પર જઈ શકીએ. પ્રભુપાદ લખે છે માત્ર શું જરૂર છે? શરીરને બદલવાની. શરીર જે છે આપણું પંચમહાભૂતનું છે, એના બદલે માત્ર અગ્નિનું બનેલું હોય તો આરામથી સૂર્યલોકમાં પ્રવેશ કરી શકીએ, ત્યાંના રહેવાસીઓને મળી શકીએ. એવી રીતે આધ્યાત્મિક જગતમાં જવાનું જે આધ્યાત્મિક શરીર છે આપણું, ધીરે ધીરે જેમ જેમ શ્રવણમ કરશું એમ આપણું આધ્યાત્મિક શરીર બનતું જાય છે. અને ભક્તિ જે છે એ સાધ્ય પણ છે અને સાધન પણ છે. અહીંયા આગળ આપણને પ્રભુપાદ પોતે જ એમના તાત્પર્યમાં પણ સમજાવે છે કે જે લોકો યજ્ઞ, દાન, તપસ્યા, યોગ, જ્ઞાન આ બધાની જે વિધિઓમાં પ્રવૃત્ત રહે છે એ લોકોને એવું લાગે કે થોડુંક જે અહીંયા ટેમ્પરરી મળે એ બધું લઈ લઈએ, પણ ભક્તિમય સેવા જે છે એ પરમેનન્ટ માટે છે. જે પણ ગેઇન થાય છે પરમેનન્ટ છે આપણું. અહીંયા આગળ જે કંઈ પણ લઈશું ભક્તિમય સેવામાં, જે કંઈ પણ જપ કરીશું, જે કંઈ પણ સાંભળશું, ઇટ ઇઝ ગોઈંગ ટુ બી વિથ અસ ઇવન બિયોન્ડ ધીસ બોડી. આ શરીર છોડ્યા પછી પણ આપણી સાથે રહેશે. એટલું જબરદસ્ત છે. બીજું કે શુદ્રો, વૈશ્યો અને સ્ત્રીઓ એમના માટે પણ આ અસરકારક છે. આપણને એમ થાય કે કેમ આવી રીતે ભેદભાવ પાડો છો? અત્યારે લોકો બધા પેલા બિન સાંપ્રદાયિકના એમાં હોય કે ભેદભાવ કેમ પાડો છો? પણ ભેદભાવ આપણા ગુણ અને કર્મ પ્રમાણે છે. અને બહુ જ ક્લિયરલી ભાગવતમમાં લખ્યું છે કલૌ શુદ્ર સંભવા. કલયુગમાં બધા જ શુદ્ર છે, કારણ કે કોઈને પોતાના મનુષ્ય શરીરનું મહત્વ ખબર નથી. એટલે થોડું કડવું લાગે આપણને બધાને કે ના ભાઈ મને શુદ્ર કેમ કહો છો, રાઈટ? પણ વાત સાચી છે. જ્યાં સુધી હું દિવસમાં 10 વાર એમ ના વિચારું કે અનેક વાર એવું ના વિચારું કે મારા મનુષ્ય જીવનનો શું મતલબ છે, ત્યાં સુધી મારું જીવન શુદ્રમય છે. કારણ કે મારા મનમાં આમ ચાલતું હોય કે મન ચાલતું હોય, મારા મનમાં
યશ ચાલતું હોય, મારા મનમાં કામ ચાલતું હોય, મારા મનમાં ક્રોધ ચાલતો હોય, મારા મનમાં લોભ ચાલતો હોય, મોહ ચાલતો હોય, આ બધું ચાલતું હોય તો પછી આપણે શુદ્ર જ કહેવાય. કલૌ શુદ્ર સંભવ. અને આ પદ્ધતિ જે છે એ એવા શુદ્ર માટે પણ અત્યંત અસરકારક છે. તો બીજા બધાની તો વાત જ છોડી દો, રાઈટ. જે ખરેખર તપ કરતા હોય, જેમનું ખરેખર શુદ્ધ જીવન હોય, પવિત્ર જીવન જેમને જીવ્યું હોય આજીવન, અને આજીવન જેમને ભગવાનને કોઈક ને કોઈક રીતે ભજવાનો પ્રયત્ન કર્યો હોય, એમને તો 100% ફાયદો થાય જ થાય, રાઈટ. એટલે શુદ્રો, વૈશ્યો અને સ્ત્રીઓ એ બધાના માટે, સ્ત્રીઓને કેમ કે છે અહીંયા અલગથી, તો સ્ત્રીઓને એમ થાય કે અમને કેમ અલગ પડે, પણ એવું નહીં. સ્ત્રીઓનું જનરલ જે એટેચમેન્ટ હોય એ કુટુંબ પ્રત્યે જે આસક્તિ હોય એ ઘણી વધારે હોય, રાઈટ, કમ્પેર ટુ પુરુષો. એટલે એના માટે એમને ખાસ કહેવામાં આવ્યું છે કે આસક્તિમાંથી પણ છુટકારો મળે, કારણ કે એમને લાગણી, પ્રેમ જે હોય એ કમ્પેર ટુ પુરુષ કરતા ઘણો વધારે હોય. એટલે પ્રગતિ જે છે, આધ્યાત્મિક પ્રગતિ એમના માટે પણ સરળ છે એવું કહેવામાં આવ્યું છે. અને બધા જ દિવ્ય કર્મોથી પરે છે ભક્તિ માર્ગ. શુદ્ધ ભક્તો માટે તો હોય જ, પણ જે નવ દીક્ષિત હોય અથવા નવા નવા જે ભક્તિ માર્ગમાં આવ્યા હોય, જે ફર્સ્ટ ટાઈમ ભાગવતમ સાંભળી રહ્યા હોય, એમના માટે પણ એમ કહેવાય કે તુરંત જ એક નવું આધ્યાત્મિક બારણું ખોલવાનો રસ્તો બની જાય છે. મોટા મોટા રાજાઓ પણ આ ધર્મને પાળે છે. ભગવાને શું કીધું છે ભગવદ્ ગીતામાં? રાજર્ષિઓને મેં આ જ્ઞાન આપ્યું. એટલે રાજાઓ પાસે તો આ જ્ઞાન હતું જ. અને પ્રાય એ લોકો એવી વ્યવસ્થા કરતા, મોટા મોટા ઉત્સવો કરે, મોટા મોટા જેને કહેવાય કે યજ્ઞ એટલે જપ યજ્ઞ, આપણા જે આ યજ્ઞ છે, બધા જ પ્રકારના એ વ્યવસ્થાપન કરે કે જેથી સામાન્ય લોકો જે છે એમને ભક્તિમય માર્ગમાં બહુ સરળતાથી આગળ આવી શકે અને પોતાનું જીવન જે છે જીવતા જીવતા એ લોકો મનુષ્ય જીવનનો જે મતલબ છે, મિનિંગ છે, એને સાર્થક કરી શકે. એટલે ધેટ ઇઝ વોટ ઘરમાં જે મેઇન વ્યક્તિ હોય એનું શું કર્તવ્ય છે કે તમારા ઘરમાં તમે એવી વ્યવસ્થા કરી આપો કે ધીરે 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 તમારા ઘરના મેમ્બર્સ જે છે એમને કોઈક ને કોઈક રીતે ભક્તિમય સેવાનો લાભ મળે. નહીં તો ફંટાઈ જવાના બહુ ચાન્સીસ છે, રાઈટ. તમારા ઘરમાં બાળકો હોય અથવા બીજા કોઈ તમારા સમવયસ્ક હોય અથવા તમારાથી મોટા પણ હોય તો પણ એમને ધીરે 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 લાઈક એ કોર્સમાં ભાગ લે, એમને તમે ભગવદ્ ગીતા આપો તો વાંચે. ક્યારેક તમે કહો કે ચાલો સાથે બેસીને આપણે જપ કરીએ, તમે એમને સરસ પ્રસાદ કરવાને આપો. તો આ બધું જે છે એ તમે એવું વાતાવરણ ક્રિએટ કરી રહ્યા છો કે જેના કારણે એમને પણ સરળતા મળે આમાં આગળ આવવાનું. આગળ આપણે પ્રભુપાદ જે છે તાત્પર્યમાં ઘણીવાર એવું કહે છે કે કોઈ પણ આપણે વૈરાગ્ય એટલે બહુ એના વિશે ખરાબ વિચારીએ કે વૈરાગ્ય આપણે ગૃહસ્થીઓને ના ચાલે. ગૃહસ્થીઓ તો બરાબર જેને કહેવાય રાગ હોવો જોઈએ, તો જેટલો વધારે રાગ હોય એટલું સારું. આમાં પણ ઇન્ટરેસ્ટ છે, પેલામાં પણ ઇન્ટરેસ્ટ છે, મને તો આ પણ કરવું છે ને પેલું પણ કરવું છે. આજકાલ તો એવું કે જેને પણ વધારે ઈચ્છાઓ હોય, જેને પણ વધારે મહત્વાકાંક્ષા હોય, એનું માન વધારે. આહા, કેટલા પેશોનેટ વ્યક્તિ છે. એમને આ ઉંમરે પણ તમે જુઓ 70 વર્ષ, 80 વર્ષ, 90 વર્ષ, એમને હજી પણ અહીંયા ફરવું છે, ત્યાં ફરવું છે, એમને આ નવા ટેસ્ટ કરવા છે, પેલા ટેસ્ટ કરવા છે. તો એને હંમેશા માન આપવામાં આવે, કારણ કે આપણો જે સમાજ છે એ રજોગુણી સમાજ છે. અત્યારે આપણે પેશનના લેવલ પર છીએ, રાઈટ, મોડ ઓફ પેશન. એટલે એને હંમેશા માન આપવા માટે. પણ આ બધામાં આપણે જેને કહેવાય કે એમને તુચકારવા કરતા આપણે એમને જો સારી ડાયરેક્શનમાં લઈ આવીએ કે ભગવાનની, કૃષ્ણજીની ભક્તિના માર્ગે જો સમ ઓર અધર વે, ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી આપણે એમને જો ઇન્ડ્યુસ કરી શકીએ તો આ બધું ઓટોમેટિક ઓછું થશે. એને ઓછું કર કહેવાની જરૂર નથી. સ્વયં સ્ફૂર્ણાથી આ જે છે, જે યોગ્ય નથી, જે નિમ્ન કોટીની વસ્તુઓ જે છે એનાથી અલગ થઈ જવા છે. એવા કેટલા બધા લોકો છે કે જેમને કીધા વગર એમને છાપું બંધ કરાવી દીધું છે. આપણે કોઈનો બિઝનેસ ઓછો નથી કરવો, રાઈટ. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે હું શું ફૂડ નાખી રહ્યો છું મારા મન માટે, હું મારા વિચારવા માટેના કયા કયા આઈડિયાઝ મારી અંદર એડ કરી રહ્યો છું. તો એ ઇમ્પોર્ટન્ટ છે. એટલે ધીરે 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 જે ભૌતિક ઇન્દ્રિય સુખ છે એ આપણું ઓછું થાય છે અને આપણા જીવનમાં શુષ્ક ચિંતનના બદલે, કારણ કે ઘણું બધું શુષ્ક ચિંતન તો એટલું હોય ને, વોટ્સએપમાં તો એટલા બધા મેસેજ આવે જાત જાતના અને ભાતના, લોકો એનો રેફરન્સ પણ ના લખી શકે. તમે ક્યારેક કોઈ સારો મેસેજ આવે ને તમને એમ લાગે બહુ અસરકારક લાગે છે, એનો રેફરન્સ ક્યાં છે? ભગવાને શું કીધું છે? ય શાસ્ત્ર વિધિ મુત્સૃજ્યમ. શાસ્ત્રમાં રેફરન્સ હોય તો જ ભગવાન એને ફોલો કરે છે. ભગવાને વેદાંત સૂત્રને પણ રિફર કર્યા છે ભગવદ્ ગીતામાં, રાઈટ. એટલે ભગવાન પોતે શાસ્ત્રથી વિરુદ્ધ નથી જતા. ભગવાન પોતે ગુરુ, સાધુ અને શાસ્ત્ર એ ત્રણેયને ફોલો કરે છે. અને આપણે જે છે કોઈ પણ કાંઈ પણ લખી દે તો આપણે એગ્રી કરીએ છીએ.
દર 5-10 વર્ષે કોઈ નવા વિચારક આવી જાય, કોઈ નવા બાબા આવી જાય, રાઈટ, અને લોકો ગાંડાની જેમ એમની પાછળ ફોલો કરે. સો દેટ ઇઝ નોટ કરેક્ટ. આપણે જોવું જોઈએ કે એનો રેફરન્સ ક્યાં છે. પ્રભુપાદ એવું કહે છે કે હું ક્યાંય કશું જ મારું પોતાનું કોટ કરતો જ નથી. ભગવદ ગીતા યથારૂપ તો યથારૂપ, એઝ ઇટ ઇઝ, રાઈટ. ભાગવતમ આપ્યું તો કે એઝ ઇટ ઇઝ, જે મારા પરંપરામાં આવ્યું છે હું એ જ આપી રહ્યો છું. મારી સાઈડથી કશું જ હું એડ નથી કર્યું. સો દેટ ઇઝ વેર, જેને કહેવાય ને કે ઓથેન્ટિસિટી, ઓથેન્ટિક ઇન્ફોર્મેશન આવે છે, ખબર પડે. નહીં તો આપણને લાગે કે આ બહુ અસરકારક છે, પણ એકચ્યુઅલી એ કોઈનું બ્રેઇન ચાઇલ્ડ હોય, અથવા તો એને ઉઠાવેલું હોય પણ એ કહેતો ના હોય કે મેં અહીંયા આગળથી શાસ્ત્રોમાંથી લીધું છે. પણ એવો કોઈ ખોટો રેફરન્સ આપણે સાંભળીએ તો આપણું નુકસાન થવાના ખૂબ ચાન્સીસ છે. અને માત્ર ને માત્ર ભગવત કૃપાથી એ સંભવ છે કે આપણે ભક્તોના સંગમાં આવીએ, આપણે ભાગવતમ વાંચીએ, સાંભળીએ, મનન કરીએ, આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ, ભગવાનને ભોગ લગાવીએ. જો આ બધું તમારા જીવનમાં થતું હોય તો સમજવાનું કે તમારા જીવનમાં અત્યંત ભગવત કૃપા છે. તમારા ઘરમાં જો તુલસી આરતી થતી હોય, તમારા ઘરમાં તુલસીજીની પૂજા થતી હોય, તુલસીજીનો છોડ હોય, અત્યંત મહત્વનું છે, અત્યંત. સ્કંદ પુરાણમાં તો લખ્યું છે કે તુલસીને માત્ર જોવા માત્રથી, સ્પર્શ અને પાણી ચડાવો અને આરતી કરો, એ તો એનાથી અનેક દૂર છે. જોવા માત્રથી જન્મ મૃત્યુના ચક્કરમાંથી ઉતાર થાય. આપણને એમ લાગે આ બધું એક્ઝાગરેશન છે, વધારે પડતું લખ્યું છે, આવું શક્ય ના હોય. ના, એક્ઝાગરેશન નથી, ફેક્ટ છે. શાસ્ત્રોમાં જે લખ્યું છે, એક એક વાક્યમાં શક્તિ છે. આપણે એ કરીને જોવાનું છે. આરતી કરતા હો તમે, તુલસી આરતી, એનું તમને પોતાને એની અનુભવ થાય કે ના, ખરેખર આ કરવાથી મારા જીવનમાં કેટલું પરિવર્તન આવ્યું છે. આપણને એવું લાગે કે સાક્ષાત ભગવાનના ભક્ત જે છે મારા ઘરમાં વિરાજી રહ્યા છે. જે ઘરમાં તુલસીનો ક્યારો હશે બધાને ખબર હશે, રાઈટ. આ જ શ્લોકના જ્યારે વિવરણમાં પ્રભુપાદ લેક્ચર આપતા હોય છે ત્યારે પણ he emphasizes કે તુલસી પૂજા, this is such a small thing, right? તમને એવું લાગે કે આમાં શું છે, એક બીજા કેટલાય છોડ છે, એવો એક આ છોડ છે. ના, સાક્ષાત ભગવાનના, જેને કહેવાય કે ધામમાંથી પધારેલા છે તુલસીજી. અને આપણે બધા નસીબદાર છીએ જે લોકો એટલીસ્ટ ઇન્ડિયામાં છે. આપણે અહીંયા આગળ જે ઇન્ડિયાની બહાર છે, જે ઠંડા પ્રદેશોમાં છે, કેનેડા અથવા યુએસમાં છે, એમને તો તકલીફ હશે જ. એમને ખ્યાલ હોય કે છોડ રહે નહીં, થોડો ટાઈમ રહે પછી વિલાઈ જાય. પણ આપણે બધાને કેવી સરળતા છે. વી મસ્ટ હેવ, રાઈટ. રોજ જે દર્શન કરવા જોઈએ, રોજ જે આપણે પાણી ચડાવીએ, રોજ પ્રદક્ષિણા કરીએ, એટલીસ્ટ 4 ટાઈમ્સ. અને રોજ જે આરતી કેમ ના થઈ શકે? આપણે એક સરસ દીવો હોય, પેલા અગરબત્તી કરીએ, આરતી કરીએ અને એક ફૂલ ચડાવીએ. જો અદ્ભુત પરિવર્તન આવે છે. અદ્ભુત, જેને એમ કહેવાય કે જપ કરવા માટેની એકાગ્રતા અને શરણાગતિ જે છે એ આપણા મનમાં વધે છે. તો એક નાના પુસ્તકમાં એની આરતી આવે છે, 4 કે 5 લાઈનની જ આરતી છે. અને પગે લાગતી વખતેનો એક શ્લોક છે, વૃંદાય તુલસી દેવ્યાય પ્રિયાય કેશવસ્ય કૃષ્ણ ભક્તિ પ્રદે દેવી સત્યવત્તે નમઃ. એ બોલીને તમે નમન તમે કરતા જાઓ ઘરમાં, તો આખું વાતાવરણ જે છે એ દિવ્ય થઈ જાય છે. સો તમને બધાને વિનંતી છે કે ડુ ફોલો ધીસ. ભલે તમે લેવલ 4માં હો કે ના હો, કારણ કે લેવલ 4માં તો સાધના ચાર્ટમાં જ અમે રાખીએ છીએ, રાઈટ. એટલે ઘણા બધા લેવલ 4માં છે, એમને તો કદાચ હવે રૂટીન થઈ ગયું હશે. પણ બાકી બધાને પણ મારી નમ્ર વિનંતી છે કે ઇરિસ્પેક્ટિવ ઓફ તમે કયા લેવલમાં છો અથવા શું કરો છો, પ્લીઝ સ્ટાર્ટ ધીસ. કૃષ્ણ ભક્તિ ઓટોમેટિક જે છે પ્રગટ થાય. તુલસીજીને સાચવવાની પદ્ધતિને બધું શિલા પ્રભુપાદના પુસ્તકોમાં અથવા કૃષ્ણ ભાવનામૃતમાં પ્રથમ પગલું એ પુસ્તકમાં આપેલું છે. એની માજર આવે તો આપણે લઈ લેવી જોઈએ. અને એ છોડને રેગ્યુલર પાણી પીવડાવવું જોઈએ. આપણે બહાર ગયા હોઈએ તો પણ પાણી પીવાની વ્યવસ્થા આપણે કરાવી દેવી જોઈએ, રાઈટ. જેવી રીતે આપણે કોઈ પણ ઘરનો વ્યક્તિ હોય ને કેવી રીતે સાચવી અને ખૂબ માન સાથે સારી જગ્યાએ આપણે એમને રાખવા જોઈએ. તો વિથ ધેટ વિલ સ્ટોપ ટુડે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ પ્રભુપાદ કી જય. પદમ કી જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે રામ. હરે રામ, રામ રામ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આચાર્યજી લલિત કુમાર પ્રભુ, પરેશ હરે કૃષ્ણ. સુરલ અને રાજેશ્વરી માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. દર્શનાજી, હર્ષા વૈદ્યાજી, વેલુભા વાઘેલાજી, લક્ષ્મીદાસ પટેલજી, દર્શના પંચાલજી, હરે કૃષ્ણ. દિનેશ દરબાર પ્રભુ, હરે કૃષ્ણ. રાજગુરુજી, બીના શાહજી અને પરેશ શાહ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હવે બધા અને અમરીશ પ્રભુ, જેમના વિડીયો ચાલુ છે એમના પહેલા બોલું છું અને પછી
શોભા માતાજી, તિલેશ શાહ, હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ શોભા માતાજી, કુમુદ માતાજી, સૌથી પહેલા કુમુદ માતાજી આવી જાય કોણા સાથે રાઈટ એમનું લગીન હોય. જલપાજી, જયશ્રી સોનીજી, ઈલા સોનીજી, દીપ્તિ પરમારજી, હરે કૃષ્ણ. ખ્યાતિ રાણીંગાજી, હરે કૃષ્ણ. પૂનમ મંડલજી, હરે કૃષ્ણ. નિકેતા મોદીજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. જોશી જલપાજી, હરે કૃષ્ણ. જયશ્રી સોનીજી, હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, લીલા દવેજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ, હરે કૃષ્ણ. તેજસ પ્રભુ, હરે કૃષ્ણ. વંદિતાજી, કોમલ કિરણ ગૌરજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. કલ્પેશ નાગજી, ગોલ્ડીભાઈ સોનીજી, હરે કૃષ્ણ.